હેલો સ્ટુડન્ટ્સ, આપણે લાસ્ટ લેક્ચરની અંદર V8 સુધી જોયું હતું. એમાં 7 કે 8 જે સેન્ટેન્સ હતા, રાઈટ, એમાંથી 4-5 આપણે કર્યા હતા, રાઈટ. હવે V9ની આપણે બહુ જરૂરિયાત છે નહીં. સીધું આપણે કોમ્પ્રિહેન્શન ચાલુ કરીએ છીએ, અને કોમ્પ્રિહેન્શનની અંદર પણ ટિક માર્કવાળું, મતલબ કે ઓપ્શનવાળું આપણે કરવાની જરૂરિયાત છે નહીં, કારણ કે ઓપ્શનવાળું પૂછાતું નથી. છતાં પણ આપણે એકાદું જોઈએ તો ભાઈ ટિક માર્ક ધ કરેક્ટ ઓપ્શન. વોટ ડુ ધ ફાયર વર્ક્સ રિલીઝ? જે ફટાકડા છે એ શું બહાર ફેંકે છે? શાવર ઓફ કલર, એક્સાઇટમેન્ટ, લાઉડ એક્સપ્લોઝન કે સાઉન્ડ એન્ડ લાઇટ? તો શું બહાર ફેંકે છે? તો સાઉન્ડ એન્ડ લાઇટ, અવાજ અને પ્રકાશ બંને બહાર ફેંકે છે. વોટ ઇઝ ગન પાવડર અ મિક્સચર ઓફ? ગન પાવડર છે એ શાનું મિશ્રણ છે? હીટ એન્ડ સ્મોક, ઓક્સિજન નાઇટ્રોજન, પોટેશિયમ નાઇટ્રેટ, ચારકોલ, સલ્ફર, ચારકોલ ગેસ એન્ડ મેગ્નેશિયમ. તો શેનું છે? પોટેશિયમ નાઇટ્રેટ, ચારકોલ અને સલ્ફર. આની માત્રા આપણે લેસનમાં જોઈ, રાઈટ. તો આવી રીતે પહેલાંના સમયમાં ઓબ્જેક્ટિવ પૂછાતા હતા, પણ હવે પૂછાતા નથી, પણ એકાદી વખત વાંચી જવાય, રાઈટ. એનાથી થોડું ઘણું આપણે લેસન વધારે સમજ પડે, બરાબર. હવે આપણા માટે સૌથી અગત્યનું છે ટ્રુ ફોલ્સ, જે આપણને 4 ગુણના ટ્રુ ફોલ્સ પૂછાતા હોય છે, રાઈટ. અને જો આપણે લેસન બરાબર સમજેલા હોય તો ડેફિનેટલી આપણને ટ્રુ ફોલ્સ સારી રીતે આવડી શકે, બરાબર. ચલો, પહેલું સેન્ટેન્સ. ધ જેપનીઝ વર ધ ફર્સ્ટ પીપલ ટુ ઇન્વેન્ટ ફાયર વર્ક્સ. જાપાનના લોકો સૌથી પહેલાં હતા ફટાકડાનું ઇન્વેસ્ટ કરવાવાળા, મતલબ ફટાકડાનું શોધ કરવાવાળા. ઇન્વેન્ટ. જાપાનના લોકો સૌથી પહેલાં હતા કે જેણે ફટાકડાની શોધ કરી. તો શું થશે? ફોલ્સ થશે, કારણ જાપાનીઝ નહીં પણ ચાઇનીઝ વર ધ ફર્સ્ટ પીપલ. એટલા માટે આ સેન્ટેન્સ છે ફોલ્સ થશે. હવે તમારે એક્ઝામની અંદર જસ્ટ ટ્રુ ફોલ્સ જ કહેવાનું, વાક્ય લખી અને પછી ટ્રુ કે ફોલ્સ લખવાનું છે. ઘણી વખત ડાયરેક્ટ ટ્રુ ફોલ્સ લખી નાખો, એની જગ્યાએ વાક્ય લખી અને ટ્રુ ફોલ્સ લખવા, રાઈટ. તો આ વાક્ય થશે ફોલ્સ. નેક્સ્ટ. એન ઇંગ્લિશ મોંક રિવીલ્ડ ધ સિક્રેટ ઓફ ફાયર વર્ક. બીજું વાક્ય એવું કહે છે, એન ઇંગ્લિશ મોંક રિવીલ્ડ, રિવીલ્ડ મતલબ બહાર પાડવું, ધ સિક્રેટ ઓફ ફાયર વર્ક, જે ફટાકડાનું જે રહસ્ય હતું એ ઓસ્ટ્રેલિયન સાધુએ બહાર પાડ્યું. તો આ વાક્ય પણ ફોલ્સ થશે, કારણ ઓસ્ટ્રેલિયન મોંક નહીં પણ ઇંગ્લિશ મોંક, રાઈટ. ઇંગ્લિશ મોંક કીધું હોય તો સાચું પડે. હવે તમને એક્ઝામમાં ગમે તે રીતે પ્રશ્ન પૂછી શકે, એવું નથી કે આ રીતે બેઠા બેઠા ટ્રુ ફોલ્સ પૂછાશે, એવું નથી. ગમે તે વાક્ય ઇંગ્લિશ મોંકે આપી દઈએ તો પછી વાક્ય સાચું બની જાય, બરાબર. ઓકે, નેક્સ્ટ. ધ એન્શિયન્ટ ટેક્સ્ટ ડિસ્ક્રાઇબિંગ ફાયરવર્ક ઇઝ સુક્રાંતિ. જે પ્રાચીન જે ગ્રંથ, એન્શિયન્ટ ટેક્સ્ટ મતલબ પ્રાચીન ગ્રંથ, ડિસ્ક્રાઇબિંગ ફાયરવર્ક્સ ઇઝ સુક્રાંતિ. જે પ્રાચીન ગ્રંથની અંદર ફટાકડાનું જે વર્ણન કરવામાં આવ્યું છે, રાઈટ, એ ગ્રંથ છે સુક્રાંતિ છે. તો આ વાક્ય છે એ સાચું થશે, કારણ કે સુક્રાંતિની અંદર જ ફટાકડાનું વર્ણન કરવામાં આવ્યું છે, રાઈટ. નેક્સ્ટ સેન્ટેન્સ નંબર 4, ચોથા નંબરનું વાક્ય.
શિવાકાશી ઇઝ અ મેજર પ્રોડ્યુસર ઓફ ફાયરવર્ક્સ ઇન ઇન્ડિયા. ભારતની અંદર શિવાકાશી એ ફટાકડાનું ઉત્પાદન કરવામાં મુખ્ય છે. તો આ સેન્ટેન્સ સાચું થશે, ટ્રુ. બરાબર, કારણ કે શિવાકાશીની અંદર સૌથી વધારેમાં વધારે ફટાકડાનું ઉત્પાદન થાય છે. બરાબર. નેક્સ્ટ, ઓન ગેટિંગ અ બર્ન ડ્યુ ટુ ફાયરવર્ક્સ. મતલબ ડ્યુ ટુ એટલે ને લીધે, આ શબ્દ યાદ રાખજો. ડ્યુ ટુ એટલે ને લીધે, મતલબ તમે ફટાકડાથી તમે બળી જાઓ છો, દાજી જાઓ છો, રાઈટ. યુ શુડ ફર્સ્ટ અપ્લાય ઓઇલ ઓન ઇટ. તો પહેલાં તમારે એના ઉપર તેલ ચોપડવું જોઈએ. તો આ વાક્ય ખોટું થશે, કારણ કે દાજ્યા પછી તરત તેલ લગાડવું કે મલમ લગાડવી ના જોઈએ. બરાબર, એની જગ્યાએ તમારે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. બરાબર, અથવા તમારા જે પગ જે કંઈ દાજી ગયેલો ભાગ છે એને પાણીની જે બાલટી હોય એમાં તમારે મૂકી દેવો જોઈએ, રાઈટ. તો દાજવાને કારણે ફટાકડા ફોડતી વખતે મતલબ ફટાકડા ફોડતી વખતે દાજી જવાથી તમારે એના ઉપર તેલ લગાડવું જોઈએ, તો ખોટું. નેક્સ્ટ, ઇન્સેડેસન્સ લાઇટ. તો ઇન્સેડેસન્સ લાઇટનું આપણે આગળ શબ્દ આવી ગયો. તો ઇઝ પ્રોડ્યુસ્ડ બાય હીટિંગ એન ઓબ્જેક્ટ ટીલ ઇઝ ઇટ ગ્લોઝ. મતલબ કે ઇન્સેડેસન્સ લાઇટ છે એ સર્જાય છે જ્યારે ઇઝ પ્રોડ્યુસ્ડ બાય હીટિંગ એન ઓબ્જેક્ટ ટીલ ઇટ ગ્લોઝ. મતલબ જ્યાં સુધી એ પ્રકાશે નહીં ત્યાં સુધી એને અથડાવાથી, બાય હીટિંગ એન ઓબ્જેક્ટ ટીલ ઇટ ગ્લોઝ, રાઈટ. એટલે એનો મતલબ શું થયો આખો? તો કે ગરમ કરવાથી જે બહાર ફેંકાતો પ્રકાશ એને કહેવાય ઇન્સેડેસન્સ. તો એ ઇન્સેડેસન્સની વ્યાખ્યા આપી અહીંયા, રાઈટ. તો એ વાક્ય છે એ સાચું થશે. બરાબર. નેક્સ્ટ, ધ ફોર્મ્યુલા ઓફ ગન પાવડર ઇઝ પરફેક્ટ એન્ડ નીડ નોટ બી ચેન્જડ. તો જે ફોર્મ્યુલા છે ગન પાવડરનું એ એકદમ પરફેક્ટ છે અને એને કંઈ બદલવાની, એ ફોર્મ્યુલાને બદલવાની જરૂરિયાત નથી. તો સદીઓથી જે ફોર્મ્યુલા આવી છે, ચાલી આવે છે, એ જ ફોર્મ્યુલા બરાબર જ છે, એને કંઈ બદલવાની જરૂરિયાત નથી. તો એ વાત સાચી છે, ટ્રુ, રાઈટ. નેક્સ્ટ, ધ હાઉસ હોલ્ડ મેચ ઇઝ અ સ્પેશિયલ પાયરોટેકનિક ડિવાઇસ. મતલબ જે દિવાસળી છે એ ખાસ પ્રકારની પાયરોટેકનિક સાધન છે. તો આ વાક્ય પણ સાચું છે, કારણ કે જે વાત રોકેટની અંદર જે બધી જ પાયરોટેકનિકની જે કંઈ કેરેક્ટરિસ્ટિક જોવા મળે એ જ કેરેક્ટરિસ્ટિક દિવાસળીની અંદર જોવા મળે. તો આ ખાસ પ્રકારનું એક સાધન છે. તો એ સાચી વાત છે. બરાબર. નેક્સ્ટ, ધ ગ્રેટેસ્ટ ડેન્જર ઓફ પાયરોટેકનિક્સ ઇઝ સાઉન્ડ. સૌથી મોટામાં મોટો ખતરો હોય ફટાકડાનો તો એ અવાજ છે. તો એ ખોટું, કારણ કે સૌથી મોટો ખતરો હોય તો અવાજથી કંઈ બહુ ખતરો નથી, પણ આગથી ખતરો છે સૌથી વધારેમાં વધારે. તો એ વાક્ય ખોટું થશે. હા, એવું લખ્યું હોય ધ ગ્રેટેસ્ટ ડેન્જર ઓફ પાયરોટેકનિક્સ ઇઝ ફાયર, તો તમે કદાચ સાચું કરી શકો, રાઈટ. તો આ વાક્ય ખોટું થશે. બરાબર. નેક્સ્ટ, વન મસ્ટ લાઇટ અ ફાયર વર્ક વેરિંગ લોંગ લૂઝ નાયલોન ક્લોથિસ. વ્યક્તિએ ફટાકડા સળગાવવા જોઈએ લાંબા ખુલ્લા નાયલોનના કપડાં પહેરીને. તો આ વાક્ય કેવું થશે? ખોટું, કારણ કે લાંબા કપડાં, નાયલોનના ખુલ્લા કપડાં પહેરવા જોઈએ નહીં, રાઈટ. તો આ વાત થઈ ખરા ખોટાની. હવે એના પછીનું જે છે એ તમારે એક્સરસાઇઝમાં શું કીધું છે? તો કે ફાઇન્ડ આઉટ ધ સેન્ટેન્સીસ ફ્રોમ ધ રીડ ધેટ હેવ નિયરલી ધ સેમ મિનિંગ એઝ ધીસ. આ વાક્ય આપેલા છે એવા જ અર્થ ધરાવતું વાક્ય તમારે લેસનમાંથી શોધવાનું.
પણ આવું કંઈ આપણે એક્ઝામમાં આવતું નથી એટલે આપણે કરીશું નહીં. રાઈટ. હવે આપણે વાત કરીએ છીએ ક્વેશ્ચન આન્સરની. આન્સર ધીસ ક્વેશ્ચન્સ ઇન વન સેન્ટેન્સ. એક સેન્ટેન્સવાળા જે વાક્ય છે, પ્રશ્નો છે, એક વખત તમારે વાંચી જવા. બરાબર. મોઢે કરવાની કંઈ જરૂરિયાત છે નહીં. મોઢે આપણે કશું ક્વેશ્ચન આન્સર પૂછાતા હોતા નથી. બરાબર. એટલે એ કંઈ કરવાની જરૂરિયાત છે નહીં. હવે માની લો કે વોટ ડઝ ધ વર્ડ ફાયર મીન્સ. ખાસ તમારે વાક્યરચના બહુ અગત્યની હોય છે એટલે વાક્યરચના જોડે જોડે જોતું જવાનું. બરાબર. તો પહેલાં તો ધ ફાયર મીન્સ ફાયર. ધ વર્ડ ફાયર મીન્સ ફાયર. ફાયરનો મતલબ શું થાય છે? ફાયર. રાઈટ. વાય ઇઝ ધ હાઉસહોલ્ડ મેચ કન્સિડર્ડ અ સ્પેશિયલ પાયરોટેકનિક ડિવાઇસ. જે હાઉસહોલ્ડ મેચ યાને કે જે દીવાસળી છે એને કેમ ખાસ પ્રકારની પાયરોટેકનિક સાધનને ગણવામાં આવે છે? બિકોઝ જવાબ કે લખવાનું ધ હાઉસહોલ્ડ મેચ ઇઝ કન્સિડર્ડ. પહેલાં કરતા લેવાનું. કરતા કોણ છે? ધ હાઉસહોલ્ડ મેચ ઇઝ કન્સિડર્ડ અ સ્પેશિયલ પાયરોટેકનિક ડિવાઇસ બિકોઝ કેમ ઓલ ધ પાયરોટેકનિક્સ ઇફેક્ટ. હવે જે બધી જ જે પાયરોટેકનિકની અસરો છે જેમ કે હીટ છે, સ્મોક છે, રાઈટ, પ્રકાશ છે, લાઇટ મતલબ ગેસ એન્ડ સાઉન્ડ આર પ્રેઝન્ટેડ ઇન ઇટ. રાઈટ. આર પ્રેઝન્ટ ઇન ઇટ. બધી જ જે લાક્ષણિકતાઓ છે, બધી જ જે અસરો છે પાયરોટેકનિકની, રાઈટ, એ બધી જ અસરો છે એ આ દીવાસળીમાં જોવા મળે છે. હીટ, ગરમી છે, ધુમાડો છે, પ્રકાશ છે, ગેસ છે, રાઈટ, અવાજ છે. તો બધા જ પ્રકારની જે અસર છે આ દીવાસળીમાં જોવા મળે છે. તેથી એક ખાસ પ્રકારની પાયરોટેકનિક ડિવાઇસ છે. રાઈટ. અન્ડરસ્ટેન્ડ? નેક્સ્ટ. વાય ડીડ રોજર બેકન રાઇટ ધ ફોર્મ્યુલા ઓફ પાયરોટેકનિક ઇન અ કોડ લેંગ્વેજ. રોજર બેકને પાયરોટેકનિકની જે ફોર્મ્યુલા હતી એને કેમ સાથી કોડ લેંગ્વેજ યાને કે સાંકેતિક ભાષામાં, કોઈને ખબર ના પડે એવી ભાષામાં કેમ લખી? તો કે રોજર બેકન, રાઇટનું થઈ જશે રોટ, કારણ કે આગળ ડીડ છે ને એટલા માટે. તો રોજર બેકન રોટ ધ ફોર્મ્યુલા ઓફ પાયરોટેકનિક ઇન અ કોડ લેંગ્વેજ બિકોઝ હી કન્સિડર્ડ, કારણ કે એવી ગણતરી કરતો હતો. હી કન્સિડર્ડ બ્લેક પાવડર અ ડેન્જરસ સબસ્ટેન્સ. કારણ કે એ બ્લેક પાવડરને એક ખતરનાક પદાર્થ તરીકે એની ગણતરી કરતો હતો. એટલા માટે એને કોડ લેંગ્વેજમાં એ ફોર્મ્યુલા લખી છે. રાઈટ. અન્ડરસ્ટેન્ડ? વોટ ઇઝ ધ બેઝિક ફોર્મ્યુલા ઓફ બ્લેક પાવડર? બ્લેક પાવડરની બેઝિક ફોર્મ્યુલા શું છે? આપણે આગળ જોયું પોટેશિયમ નાઇટ્રેટ છે, ચારકોલ છે અને સલ્ફર છે. રાઈટ. પછી એનો જે રેશિયો છે, માની લો કે આપણે આગળ જોયું કે ભાઈ સપોઝ કે પોટેશિયમ નાઇટ્રેટનો જે રેશિયો હતો એ 75% હતો. રાઈટ. એટલે ચારકોલનો 10% હતો, સોરી ચારકોલનો 15% હતો અને સલ્ફરનો 10% હતો. રાઈટ. તો આ જે રેશિયો છે એ તમારે કહેવાનું છે. નેક્સ્ટ. વોટ ઇઝ ધ પ્રિન્સિપલ બિહાઇન્ડ એની ફાયર વર્ક? કોઈ પણ સપોઝ કે ફટાકડા છે, રાઈટ, એની પાછળ મુખ્ય હેતુ શું છે? વોટ ઇઝ ધ પ્રિન્સિપલ, એનો સિદ્ધાંત શું છે? રાઈટ. તો કે ભાઈ ધ પ્રિન્સિપલ behind any firework is that when heat is applied to fuel, જ્યારે જે બળતણ છે, અહીંયા બળતણ તરીકે ગન પાવડર છે, રાઈટ, એને જ્યારે ગરમી આપવામાં આવે છે, ઇટ બર્ન્સ યુઝિંગ ઓક્સિજન. તો એ ઓક્સિજનનો ઉપયોગ કરીને બળે છે, સળગે છે. કોઈ પણ ફાયરવર્ક, કોઈ પણ ફટાકડો છે એને તમે સળગાવો, રાઈટ, એટલે એ ઓક્સિજનનો ઉપયોગ કરીને સળગે. વાય ડુ ફાયર એક્સિડન્ટ્સ ટેક પ્લેસ ઇન શિવાકાશી? શિવાકાશીની અંદર શા માટે આગની અકસ્માત થતી હોય છે? વાય ડુ ફાયર એક્સિડન્ટ્સ ટેક પ્લેસ ઇન શિવાકાશી? શિવાકાશીમાં કેમ આગની ઘટનાઓ ઘટતી હોય છે? રાઈટ. તો કે ફાયર એક્સિડન્ટ્સ ટેક પ્લેસ ઇન શિવાકાશી
because there are hardly any safety measures in force there. કારણ કે ત્યાં ભાગ્યે જ કોઈ સલામતીના સાધનો છે, રાઈટ. એટલા માટે ત્યાં અવારનવાર આગની ઘટનાઓ ઘટતી હોય છે, રાઈટ. Why are only a few reliable person taught the art of manufacturing fireworks? શા માટે કેટલાક ભરોસાપાત્ર, રિલાયબલ મતલબ ભરોસાપાત્ર લોકોને જ જે આ ફટાકડા બનાવવાની જે કળા છે, રાઈટ, એ શીખવવામાં આવતી હોય છે. કેમ? બિકોઝ ઇટ ઇઝ નોટ કન્સિડર્ડ સેફ ટુ ગીવ એવરીબડી ધ ડિટેલ્સ. કારણ કે દરેક વ્યક્તિને એ વિગતો આપવી એ સલામતી ભર્યું નથી. એટલા માટે માત્ર ને માત્ર જે લોકો ભરોસામંદ લોકો છે એ લોકોને જ આ કળા શીખવવામાં આવતી હોય છે, રાઈટ. એટલે આ ક્વેશ્ચન આન્સર તમારે લોકોએ ખાલી એક વખત વાંચી જવાના છે, બીજું તૈયાર કરવાનું કશું છે નહીં, રાઈટ. એના પછીનો જે મોટા ક્વેશ્ચન જે આપણે પરીક્ષામાં પૂછાતા નથી, એટલે એ કંઈ કરીશું નહીં. ખાસ અગત્યનું છે આપણા માટે શોર્ટ નોટ, બરાબર. તો શોર્ટ નોટ, બંને શોર્ટ નોટ બહુ અગત્યની છે. પાયરોટેકનિક્સ પણ ઘણી વખત પૂછાઈ ગઈ છે એક્ઝામની અંદર, સેફ્ટી પ્રિકોશન પણ ઘણી વખત પૂછાઈ ગયા છે, રાઈટ. એટલે આપણા માટે બંને શોર્ટ નોટ એટલી અગત્યની છે. તો આ બંને શોર્ટ નોટ છે તમારે તૈયાર કરી અને લખી નાખવાની રહેશે, બરાબર. ઓકે, આગળ હવે આપણે સીધું જોઈએ છીએ. નેક્સ્ટ છે ગન પાવડર. ગન પાવડર એક વખત વાંચી જવી, બરાબર. હવે જોઈએ આપણે લેંગ્વેજ પ્રેક્ટિસ. લેંગ્વેજ પ્રેક્ટિસ થોડી ચર્ચા કરી દઈએ. અહીંયા લખ્યું છે ફંક્શનની અંદર ડિસ્ક્રાઇબિંગ લેંગ્વેજ ફંક્શન, ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ, રાઈટ. તમારા લોકોને 9th સ્ટાન્ડર્ડની અંદર પણ તમે ફંક્શન ભણી ગયા છો. આપણે ફંક્શનનો એક આખો પોઈન્ટ જ કવર કરવાનો છે, પણ એ આપેલું છે, થોડું તમને કહી દઉં કે ભાઈ ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ છે આપણને ખબર કઈ રીતે પડશે. એકદમ સાવ સહેલામાં સહેલી વાત છે એને આઈડેન્ટિફાઈ કરવું. વાક્ય આપેલું હોય, બરાબર. હવે 4 ઓપ્શન આપ્યા હોય, ડિસ્ક્રાઇબિંગ પર્સન હોય, ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ હોય, રાઈટ, ડિસ્ક્રાઇબિંગ ટાઈમ હોય. તો સાવ સહેલામાં સહેલી વસ્તુ છે ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસને આઈડેન્ટિફાઈ કરવી. શું, કઈ રીતે ખબર પડે? તો એક જ વસ્તુ તમારે યાદ રાખવાની કે જ્યારે પણ કોઈ પણ વાક્યની શરૂઆતમાં ક્રિયાપદ આપેલું હોય ને, જો આપેલું ક્રિયાપદ છે, એક ક્રિયાપદ આપેલું અને એન્ડ આપેલું હોય, એટલે એની અંદર ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ જ આવે. દાખલા તરીકે ટેક અ લાર્જ પોટ એન્ડ પુટ 3 tablespoons ઓફ ઓઇલ ઇન ઇટ. તો આવ્યું અહીંયા ટેક મતલબ વાક્યની શરૂઆતમાં ક્રિયાપદ આવ્યું, એન્ડ આવ્યું. બીજું વાક્ય હીટ ધ ઓઇલ ઓન અ હાઈ ફ્લેમ. વાક્યની શરૂઆતમાં આવ્યું હીટ, ભલે આમાં એન્ડ નથી આવ્યું પણ બને ત્યાં સુધી એન્ડ હશે. પુટ અ કેનલ ઓફ કોમ વેન ઇટ પોપ્સ અપ. પોર અ ક્વાર્ટર કપ ઓફ કોર્ન એન્ડ કવર ધ પોટ વિથ અ લીડ. માન લો જેને વાંચતા પણ નથી આવડતું, એને થોડી ઘણી ખબર પડી જાય, વાક્યની શરૂઆતમાં ક્રિયાપદ આવ્યું છે, રાઈટ, એટલી ખબર પડી જાય તો એને ખ્યાલ આવી જાય કે એમાં ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ જ આવે. એટલે રિડ્યુસ ધ ફ્લેમ એન્ડ સ્નેક આવ્યું, એન્ડ શેક ધ પોટ જેન્ટલી until the corn has popped out. વાક્યની શરૂઆતમાં ફરી પાછું રિડ્યુસ આવ્યું અને એન્ડ આવ્યું. આપણે વાક્યનું ગુજરાતી કરતા નથી, રાઈટ. એમ્પ્ટી ધ પોપકોર્ન ઇન્ટુ અ લાર્જ બાઉલ. મિક્સ મેલ્ટેડ બટર એન્ડ સોલ્ટ ટુ ટેસ્ટ. વાક્યની શરૂઆતમાં મિક્સ આવ્યું, એન્ડ આવ્યું. એટલે સાવ સહેલામાં સહેલું છે. જ્યારે પણ વાક્યની શરૂઆતમાં ક્રિયાપદ આવે અને એન્ડ આવે એટલે એમાં ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ જ આવશે. એ ખાસ યાદ રાખજો, બરાબર. તો અહીંયા આપણે લેંગ્વેજ પ્રેક્ટિસની અંદર બીજું કશું કરવાનું છે નહીં, બરાબર. તો અહીંયા આપણે આ લેસન આપણું અહીંયા પૂરું કરીશું, બરાબર. બીજું કશું કામનું છે નહીં, બરાબર. તો આપણે ટોટલ 5 યુનિટ પૂરા થઈ ગયા. યુનિટ 1 to 5 પૂરા થયા, 2 પોયમ પૂરી થઈ ગઈ, બરાબર. હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર બીજા નવા ટૉપિક સાથે મળીશું, રાઈટ. ઓકે, ચલો, ગુડ ડે ઓલ ઓફ યુ, બાય.